નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય અને અગત્યના સમાચાર વિશે ફટાફટ જાણી લઈએ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય અને સબસ્ક્રાઇબ ના કર્યું તો સબસ્ક્રાઇબ કરી લેજો। ઠંડીને લઈને આવ્યા મહત્વના સમાચાર। રાજ્યમાં ફૂલ ગુલાબી ઠંડીનો અહેસાસ શરૂ થયો છે, જેમાં ઉત્તર પૂર્વના પવનો ફૂંકાતા ઠંડીનું જોર વધશે તેમજ 15 નવેમ્બરથી ઠંડીનું જોર વધશે તથા હવામાન વિભાગનું અનુમાન છે કે રાજ્યમાં કંડલા, નલિયા, કચ્છના ઠંડીનો વધુ અસર રહેશે। ગુજરાતમાં ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં જ કડકડતી ઠંડી અનુભવાય છે, એટલે ઠંડીની મોટી રાહ જોવી પડશે। ઉત્તર ભારતમાં ઠંડીની શરૂઆત થયા બાદ ગુજરાતમાં ઠંડીની શરૂઆત થાય છે, કારણ કે શિયાળામાં ઉત્તર તરફના પવનો ગુજરાત તરફ આવે છે। સમાચાર વિશે વાત કરીએ તો આજે ફાઇનલ મેચમાં ઇંગ્લેન્ડે T20 વર્લ્ડ કપનો ખિતાબ બીજી વાર જીતી લીધો છે। ઇંગ્લેન્ડ પાકિસ્તાનને 5 વિકેટ હરાવી દીધું છે। ટોસ હારીને પ્રથમ બોલિંગ કરતા પાકિસ્તાને 20 ઓવરમાં 8 વિકેટે 137 રન બનાવ્યા હતા। અગાઉ ઇંગ્લેન્ડે વર્ષ 2010માં આ ખિતાબ જીત્યું હતું। ઇંગ્લેન્ડ પાસે હાલમાં ઓડીઆઈ વર્લ્ડ કપનો ખિતાબ પણ છે। પ્રથમ વખત કોઈ ટીમે ઓડીઆઈ અને T20 વર્લ્ડ કપ બંને એકસાથે જીત્યું હોય તેવું પહેલીવાર બન્યું છે। આગળના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ચૂંટણીને લઈને સાયબર ક્રાઇમ એલર્ટ થઈ ગયું છે। ચૂંટણી પૂર્વ ભડકાઉ કે વાંધાજનક પોસ્ટર કે વિડીયો મૂકનાર સામે કડક કાર્યવાહી થશે અને ફોજદારી ગુનો પણ નોંધાશે। સાયબર ક્રાઇમ ડીસીપીની નોડલ ઓફિસરની તરીકે નિમણૂક પણ કરવામાં આવી છે। જો તમે પણ આવા મેસેજ ફેલાતા હોય તો તમે પણ ચેતી જજો। આગળના અને મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આમ આદમી પાર્ટીના મોટા સમાચાર સામે આવ્યા છે। આપે જાહેરાત કરેલા સીએમ કેન્ડિડેટ ઈસુદાન ગઢવી હવે જામખંભાળિયા બેઠક પરથી ચૂંટણી લડશે। તેમને આ બેઠક પરથી મેદાનમાં ઉતારવામાં આવ્યા છે। આ અંગે અરવિંદ કેજરીવાલે જાણકારી આપી હતી। આગળના વધુ વિગત જાણીએ તો મહત્વનું છે કે થોડા જ દિવસ પહેલાં એવા સમાચાર હતા કે આપના મુખ્યમંત્રીના ચહેરા એવા ઈસુદાન ગઢવી દ્વારકાથી ચૂંટણી લડવાના છે। આ બેઠક પર કોંગ્રેસ વિક્રમ માંડવ અને ભાજપ મુળુભાઈ બેરાના નામથી જાહેરાત કરી હતી, તેથી ઈસુદાન ગઢવીનું નામ ફેરવવામાં આવ્યું હતું। ભારત સરકારે આધાર કાર્ડને લઈને મહત્વનો નિર્ણય લીધો છે, જે મુજબ હવે દેશમાં નાગરિકોને તેમનું આધાર કાર્ડ અપડેટ કરાવવું પડશે। ખાસ કરીને એવા ધારકો જેમને આધાર નોંધણીના 10 વર્ષ પૂર્ણ કર્યા છે પણ હજુ સુધી કોઈ ફેરફાર નથી કર્યું, તેઓએ આધાર કાર્ડ સાથે સબમિટ કરવા માટેના દસ્તાવેજો મુજબ આધાર કાર્ડ અપડેટ કરવું પડશે। ઓફિશિયલ વેબસાઇટ UDI.governor.in પર લોગિન કરીને પણ સંપૂર્ણ માહિતી ભર્યા બાદ આધાર કાર્ડ અપડેટ થઈ જશે। જો દર્શક મિત્રો તમે રોજે રોજના અને તાજા સમાચાર જાણવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બે લાઇક બટન દબાવવાનું ના ભૂલશો। અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો બીજા દર્શક ભાઈને મોકલવા વિનંતી, લાઇક આપજો અને કોમેન્ટમાં જરૂર જણાવજો। જય જવાન, જય કિસાન।